આરઆરબી એનટીપીસી ટાઈપિંગ ટેસ્ટ। આરઆરબી એનટીપીસી પરીક્ષા માટેની ટાઈપિંગ કસોટી એ કૌશલ્ય આધારિત પરીક્ષા છે જે લાયકાતની પ્રકૃતિની છે અને તેથી તેની ગણતરી અંતિમ મેરિટ લિસ્ટમાં કરવામાં આવશે નહીં। ઉમેદવારો પ્રતિ મિનિટ 30 શબ્દો WPM અંગ્રેજીમાં અથવા 25 ટાઈપ કરવા સક્ષમ હોવા જોઈએ। કોઈપણ સંપાદન અને જોડણી તપાસ સાધનોની સહાય વિના વ્યક્તિગત કમ્પ્યુટર પર હિન્દીમાં WPM। ઉમેદવારો લિંક કરેલ લેખમાં આરઆરબી એનટીપીસી પ્રશ્નપત્રો ઉકેલી શકે છે। આનાથી ઉમેદવારોને આરઆરબી પરીક્ષાના અભ્યાસક્રમના આધારે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોના પ્રકારને સમજવામાં અને સમજવામાં મદદ મળશે। આરઆરબી તબીબી પરીક્ષા। ભારતીય રેલવેની ફરજો નિભાવવા માટે તેઓ શારીરિક રીતે ફિટ છે તેની ખાતરી કરવા માટે ઉમેદવારોએ જરૂરી શારીરિક તંદુરસ્તી કસોટીને અનુસરવાની જરૂર છે। વિઝ્યુઅલ એક્યુટી સ્ટાન્ડર્ડ એ રેલવે સ્ટાફની મેડિકલ ફિટનેસના મહત્વના માપદંડોમાંનું એક છે। ऐसे और वीडियो देखने के लिए चैनल को सब्सक्राइब, लाइक और शेयर कीजिए।